अनुसूचित जाति अनुसूचित जनजाति शिक्षक उत्कर्ष मंडल द्वारा अनुसूचित जाति अनुसूचित जनजाति श्रेष्ठ शिक्षक एवोर्ड विजेता प्राप्त शिक्षकों नु सन्मान अने स्नेह मिलन कार्यक्रम नु आयोजन करवामां आव्युं हतुं। आ कार्यक्रम में 13 जेटला शिक्षकों नु सन्मान करवामां आव्युं हतुं, जेमां तालुकाना पंकजभाई हेलैया, दीपिकाबेन वाणिया, नरेन्द्रभाई कालरिया, अनिलभाई राठौड, हेमलताबेन लोचा, मकवाणा नरसंगभाई, डॉक्टर कैलाश कठेचा, दशरथभाई सोलंकी, पर्वतसिंह संघाड़ा वगैरेनु सन्मान करवामां आव्युं हतुं। आ प्रसंगे उत्कर्ष मंडळना प्रमुख डॉक्टर मोहनलाल परमार साहेबे सौ मेहमानोने आवकार्या हता, तेमज कार्यक्रम अने मंडळनी प्रवृत्तिनी वात करी हती। आ प्रसंगे आमंत्रित मेहमानोमां मुंद्रा मरीन पोलीस स्टेशनना पीएसआई गिरीशभाई वाणिया साहेब, मुंद्रा पोलीस स्टेशनना पीएसआई सामदभाई महेश्वरी, मुंद्रा बस डेपो मैनेजर बरंडा साहेब, पीटीसी कॉलेजना निवृत्त आचार्य रमणभाई चावड़ा, निवृत्त शिक्षक दिनेशभाई सोलंकी, जिला उत्कर्ष मंडळना प्रमुख मनोजभाई पालेकर, उत्कर्ष मंडळी अंजारना प्रमुख काळीदास वणकर, उपप्रमुख हसमुखभाई परमार, मंत्री सी डी सोलंकी वगैरे उपस्थित रह्या हता, तेमज प्रासंगिक उद्बोधन कर्युं हतुं। उपस्थित मेहमानोए पोताना प्रासंगिक उद्बोधनमां समाजमां शैक्षणिक अने सामाजिक जागृति शिक्षणथी लावी शकाय ते वात पर भार मूक्यो हतो अने संगठननुं महत्व जणाव्युं हतुं। आ कार्यक्रममां शिक्षकोना सन्मान तेमज स्नेह मिलन उपरांत माध्यमिक कक्षाए वर्ष 2021 निमणूक पामेल तेवा शिक्षकोने पण सन्मान साथे आवकार्या हता। ધોરણ 1 થી ઉચ્ચ અભ્યાસ કરતા બાળકોને પણ પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા। ધોરણ 1 થી 5ના બાળકોને ભેટ કૃણાલભાઈ સોલંકી તરફથી, ધોરણ 6 થી 12ના દાતા મુકેશભાઈ પરમાર અને ઉચ્ચ અભ્યાસના દાતા નરોત્તમભાઈ મકવાણા રહ્યા હતા અને તેમના દ્વારા બાળકોને ભેટ આપવામાં આવી હતી। ડોક્ટરેટની ડિગ્રી પ્રાપ્ત કરનાર ઉત્તમભાઈ પરમાર સાહેબ જરપરા શાળાના શિક્ષકનું પણ સન્માન કરવામાં આવ્યું હતું। આભાર વિધિ આરડી પ્રાથમિક શાળાના આચાર્ય વાલજીભાઈ ફાફડ સાહેબે કરી હતી। સમગ્ર કાર્યક્રમનું સંચાલન ભૂજપુર કુમાર શાળાના શિક્ષક નિલેશભાઈ વાળા અને મોટા કપાયા કન્યા શાળાના શિક્ષક સેવંતીલાલ પરમાર સાહેબે કર્યું હતું। ગુજરાત સરકારના શિક્ષણ શાખા દ્વારા જે સારા શિક્ષક માટેનો સન્માન કરવામાં એવોર્ડ આપવામાં આવેલો છે, તો મુંદ્રા તાલુકામાં અને કચ્છ જિલ્લામાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકો શિક્ષકોને સન્માનિત કરવામાં આવ્યા છે। અને અત્યારે મુંદ્રા ખાતે મુંદ્રા તાલુકા અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ ઉત્કર્ષ મંડળ દ્વારા બી એમને સન્માનિત કરવામાં આવ્યા છે, તો એ વિશે તમે શું કહેવા માગો છો? હાજી, ગુજરાત સરકાર અને શિક્ષણ વિભાગ દ્વારા દર વર્ષે તાલુકા કક્ષાએ બે શિક્ષકો અને જિલ્લા કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષકોનો એવોર્ડ છે એ પ્રસિદ્ધ થતા હોય છે। મુંદ્રા તાલુકામાં અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ ઉત્કર્ષ મંડળ તાલુકા લેવલે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના શિક્ષકો જે શ્રેષ્ઠ શિક્ષકો તરીકે એવોર્ડ મેળવેલો હોય છે, એ શિક્ષકોને અમે મોટિવેટ કરવા માટે સમાજના ઉત્કર્ષ અને શૈક્ષણિક એમનું માર્ગદર્શન મળી રહીએ, તો આવા જે એવોર્ડી શિક્ષકો હોય છે એના દર વર્ષે મુંદ્રા તાલુકા અનુસૂચિત જાતિ જનજાતિ ઉત્કર્ષ મંડળ એનું સન્માન કરે છે। સાથે સાથે તાલુકાની અંદર જેટલા અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના શિક્ષક પરિવારો છે એ પરિવારના બાળકોનું પણ સાથે એને ગિફ્ટ આપે। આ તાલુકાની અંદર ઉત્તર માધ્યમિક કક્ષાએ જો આ વર્ષે દર વર્ષે કોઈ નવા નિમણૂક પામેલા હોય તો એવા શિક્ષકોને સાથે સાથે ઉચ્ચ ડિગ્રી પ્રાપ્ત કરતા હોય ચાલુ અભ્યાસક્રમ દરમિયાન આવા વિદ્યાર્થીનું કે આવા શિક્ષકોનું પણ મુંદ્રા તાલુકા અનુસૂચિત જનજાતિ અનુસૂચિત જાતિ જનજાતિ ઉત્કર્ષ મંડળ દર વર્ષે આવો કાર્યક્રમ કરી અને એને પ્રોત્સાહિત અને સન્માન કરી આ વર્ષે તાલુકા અને કચ્છ જિલ્લામાં ટોટલ કેટલા શિક્ષકોને સન્માનિત કરવામાં આવ્યા છે અને એમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના કેટલા શિક્ષકો સન્માનિત થયા છે? જિલ્લાની અંદર પ્રાઇમરી અને માધ્યમિક કક્ષાએ થઈ લગભગ 40 જેટલા શિક્ષકોનું એવોર્ડથી સન્માનિત કરવામાં આવે છે। આ વર્ષે મુંદ્રા તાલુકાની અંદર અને કચ્છ જિલ્લાની અંદર અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના આવા એવોર્ડી શિક્ષકોની સંખ્યા લગભગ 13 જેટલી છે।
એટલે આ 13 શિક્ષકોનું અમને મુંદ્રા તાલુકા ઉત્કર્ષ મંડળ દ્વારા આજે અમને સન્માનિત કર્યું છે. શિક્ષણમાં તમામ એના શિક્ષણ ક્ષેત્રની અંદર સારામાં સારું કામ કરે અને એને મોટિવેટ મળી દે અને એ લોકો શિક્ષણમાં ઉત્કૃષ્ટ કામગીરી કરે અને એને માર્ગદર્શન મળી રહે એના માટે આજે અમે આવા શિક્ષકોનું સન્માન કરવા માંગીએ. તો શિક્ષણ બાબતે તમે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સમાજને શું સંદેશો દેવા માંગો છો? મારો મુંદ્રા તાલુકાના ઉત્કર્ષ મંડળના પ્રમુખ તરીકે મારો એ સંદેશ છે, પરંતુ તમામ સમાજને સંદેશ છે કે શિક્ષણ છે એ આપણો મૂળભૂત અધિકાર છે, સાથે જ આપણા વિકાસનો એ પાયો છે. તમામ સમાજના બાળકો છે કે તમામ સમાજના વ્યક્તિ છે જો શિક્ષિત છે તો એનામાં છે એ બુદ્ધિ છે, વિકાસની ક્ષમતાઓ ખીલશે. એટલા માટે અમે આવા મર્યાદિત કાર્યક્રમ કરી હાલે અને અમે આવી રીતે શિક્ષકોને મોટિવેટ કરીએ છીએ કે તમારા બાળકોને તમે વધારેમાં વધારે તમે એને સારામાં સારું શિક્ષણ મળે, તમામ સમાજના બાળકોને સારામાં સારું શિક્ષણ મળે, સારામાં સારું એને વૈજ્ઞાનિક દ્રષ્ટિઓ કહેવાય એના માટે અમે અનુરોધ કરીએ છીએ. આજે અમે મુંદ્રા તાલુકાના અનુસૂચિત જાતિ જનજાતિ ઉત્કર્ષ મંડળનું અને આ શિક્ષકોનું સન્માન કર્યું છે. તો ભવિષ્યમાં અમારી એવી ઈચ્છા છે કે તમામ જ્ઞાતિના આ મંડળ દ્વારા સન્માનિત કરવામાં આવે અને એવી એક અમારી ઈચ્છા છે કે ભવિષ્યમાં જો અમારી પાસે એવો સમય સંજોગો અને અમારી એવી જે અમારી આ કામગીરી અત્યારે હાલ અમે કરીએ છીએ અમે આવી જ રીતે તમામ આખા જિલ્લાના શિક્ષકોને સન્માનિત કરીએ એવું અમારું ભવિષ્યમાં એક આયોજન છે અને હાલ અમે એવું વિચારી રહ્યા છીએ. તાલુકા અને જિલ્લાના સૌ શિક્ષકો દ્વારા સન્માનિત કરવામાં આવે છે, જેમાં મારું સન્માન કરી અને મળે આ બહુ મોટા સમયમાં શિક્ષકો દ્વારા સઘન પ્રયત્નો કરી અને આપણા બાળકોને ઉત્તરોત્તર પ્રગતિ કરવામાં આવે એવી હું અભિલાષા રાખું છું. આભાર.